डीसा नगर पालिका द्वारा मंजूर करायेली टाउन प्लानिंग स्कीम ने नामंजूर करी छे। डीसा नगर पालिका ना ठराव तेमज धारासभ्य शशिकांत पंड्या द्वारा 2.5 वर्ष अगाउ बनावेली टाउन प्लानिंग स्कीम मुख्यमंत्री ना आदेश बाद रद्द करवामां आवी छे। डीसा ए बनासकांठा जिल्लानो आर्थिक पाटनगर छे, तेना कारणे जमीन ना भाव दिन प्रतिदिन वधी रह्या छे। 2.5 वर्ष अगाउ डीसा नगर पालिका ना सत्ताधीशो ए बंद बारणी नवी टाउन प्लानिंग स्कीम ने गुजरात सरकार मां मंजूर करावी हती। जे टाउन प्लानिंग ना कारणे नाना लोकोने मकानना नक्शा तेमज नगरपालिकानी जरूरी मंजूरीओ लेवामां मोटी मुश्केली सર્જાતી હતી। અગાઉના સત્તાધીશોએ કેટલાક ભૂમાફિયાઓને ફાયદો કરવા માટે નગરપાલિકામાં ટાઉન પ્લાનિંગ સ્કીમ મંજૂર કરી હતી, જે બાબતે વારંવાર રજૂઆત મળતા ડીસાના ધારાસભ્ય તેમજ નગરપાલિકામાં ઠરાવ કરી મુખ્યમંત્રી વિજય રૂપાણીને આ ટાઉન પ્લાનિંગ સ્કીમ રદ કરવા માટે ભલામણ કરી હતી। જે મામલે ગુજરાત સરકારે 2.5 વર્ષ અગાઉ ડીસા શહેરની નવી ટાઉન પ્લાનિંગની સ્કીમની રદ કરી છે। ધારાસભ્ય શશિકાંત પંડ્યાનું કહેવું છે કે ગુજરાત સરકારના નિર્ણયથી ડીસા શહેરમાં વસતા ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકોને નગરપાલિકાની મંજૂરીઓ તેમજ નકશા પાસ કરાવવામાં સીધો ફાયદો થશે। મિત્રો, કારણ એ હતું કે આ જે નવી ટીપી સ્કીમ 2.5 વર્ષ અગાઉ જે મૂકવામાં આવી હતી, 2.5 વર્ષ અગાઉ એ 2.5 વર્ષ અગાઉ આ ટીપી સ્કીમ સ્પષ્ટ મારું માનવું છે કે 2.5 વર્ષ અગાઉના શાસકોએ કોઈને પણ વિશ્વાસમાં લીધા વગર આ ટીપી સ્કીમ મૂકવાનો નિર્ણય કર્યો, ત્યારે એઝ આ હું એ વખતે એમએલએ નહોતો પણ કાઉન્સિલર તરીકે મેં સ્પષ્ટ એ વખતે વાંધો આપ્યો, વિરોધ કર્યો હતો કે ભાઈ આ જે તમે ટીપી સ્કીમ મૂકો છો આમાં નાના અને મધ્યમ વર્ગના લોકો જે છે એ લોકો દુઃખી થઈ જશે, હેરાન થઈ જશે, અને અમુક જે 70-80 સર્વે નંબર છે એ પૈકીના અમુક નંબરોને ભૂમાફિયાઓને માફી અને ભાઈ રાજી રાખવા માટેનો લાભ અપાવવા માટેનો એક પ્રયાસ છે, આવો નહીં કરવો જોઈએ, મેં ના પાડી હતી। પરંતુ જે તે વખતના 2.5 વર્ષ અગાઉના શાસકોએ કોઈ વાત માની નહીં અને મનસ્વીપણા જે નિર્ણય કર્યો, માટે જ્યારે ફરી નવા અમારા પ્રમુખ તરીકે શ્રીમતી શિલ્પાબેન આવ્યા અને જ્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ બેઠા હોય અને ગરીબ અને મધ્યમ વર્ગના લોકો આવે રજૂઆત કરવા માટે, ત્યારે સ્વાભાવિક રીતે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોની વાતને સારી રીતે સમજી શકે ભારતીય જનતા પાર્ટીની સરકાર એ સૌ આપ જાણો છો, એમની પીડાને વાચા આપવા માટે કરીને અમે લોકોએ રૂબરૂ જઈ મુખ્યમંત્રીશ્રી પાસે અને ગુજરાત સરકારના લોકપ્રિય સંવેદનશીલ મુખ્યમંત્રીશ્રી વિજયભાઈ રૂપાણી સાહેબને 8-7ના રોજ રજૂઆત કરી અને ખૂબ જ ટૂંકા ગાળામાં એટલે 50 દિવસના ગાળામાં અંદાજે 20,000 લોકો પીડિત હતા ડીસાના નગરજનો, જે આ ટીપી સ્કીમના કારણે એમના પ્લોટ મંજૂર અને બાંધકામની મંજૂરી નથી મળતી, એના કારણે અમે તાત્કાલિક અસરથી ડીસા નગરપાલિકાના પ્રમુખશ્રી, ટાઉન પ્લાનિંગના ચેરમેનશ્રી, ચીફ ઓફિસરશ્રી, અમે રૂબરૂ જઈ સમગ્ર ટીમે માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી અને માનનીય મુખ્યમંત્રીશ્રીએ સમગ્ર માહિતીથી વાકેફ હતા અને એમને તાત્કાલિક અસરથી એટલે 25 તારીખ એટલે 2 દિવસ પહેલાં આ ટીપી સ્કીમનો જે નિર્ણય જે રદ કરવાનો નિર્ણય કર્યો છે એક ઐતિહાસિક નિર્ણય છે। મિત્રો, ટીપી સ્કીમ રદ વાતો કરાતી નથી થતી, પરંતુ એમાં ખરેખર પીડિત લોકો હોય, અસરગ્રસ્ત લોકો હોય, એવા લોકોને દુઃખી હોય છે ત્યારે આ સરકાર આ બાબતથી પૂરતી રીતે માહિતગાર હોય છે અને તાત્કાલિક અસરથી આ ટીપી સ્કીમ રદ કરવાનો સરકારે નિર્ણય કર્યો, એ બદલ હું સરકારને લાખ લાખ મિત્રો અભિનંદન આપું છું આગળ। સંજયસિંહ રાઠોડનો રિપોર્ટ, બનાસકાંઠા।